હેલો ફ્રેન્ડ્સ, હું છું મનીષા અને આપ સૌનું સ્વાગત છે મારી કુકિંગ ચેનલ સ્ટાર કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ફટાફટ બની જાય તેવું લીલા મરચાંનું અથાણું, જે એકદમ ચટપટું અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરી ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. અથાણું બનાવવા મેં અહીં 200 ગ્રામ લીલા મરચાં અને 2 લીંબુ લીધા છે. મરચાંને આ રીતે કટ કરી લીધા છે અને 2 લીંબુનો રસ પણ કાઢી લીધો છે. તો ચાલો અથાણું બનાવવાનું શરૂ કરીએ. તેના માટે કાચનું એક બાઉલ લીધું છે. તેમાં 2 ચમચી રાઈના કુરિયા નાખીશું, અડધી ચમચી મેથીના કુરિયા લેશું, અડધી ચમચી ધાણાના કુરિયા લેશું, અડધી ચમચી વરિયાળી લેશું. તેમાં અડધી ચમચી મીઠું નાખીશું અથવા તો સ્વાદ મુજબ મીઠું નાખીશું. આમ પણ અથાણામાં મીઠું થોડું ચડિયાતું જ હોય છે. તેમાં 1/4 ટીસ્પૂન હિંગ નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, 2 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. અહીં જો તમારે અથાણું થોડું બનાવવું હોય તો તેલ થોડું ઓછું નાખવાનું, પરંતુ જો તમારે તેને 15 દિવસ કે મહિનો દિવસ માટે રાખવું હોય તો તેમાં તેલનું પ્રમાણ વધારે રાખવાનું. હવે તેમાં લીંબુનો રસ નાખી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આ અથાણામાં લીંબુ પણ વધારે જ નાખવાનું છે, કેમ કે તેનાથી અથાણાનો ટેસ્ટ એકદમ ચટપટો આવશે અને લીંબુ નાખવાથી મરચાં પણ એકદમ કડક જ રહે છે. તો આ રીતે મસાલાને એકદમ તૈયાર કરી લીધા બાદ તેમાં મરચાં ઉમેરી દેવાના. મરચાંને મસાલાની સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે મરચાંનું અથાણું બનાવીને તેને તરત જ ખાઈ શકાય છે અને તેને તમે 15 દિવસ ફ્રીજમાં રાખીને પણ ખાઈ શકો છો. તે ખૂબ જ ચટપટું લાગે છે. તેને તમે ભાખરી, પરોઠા કે થેપલાની સાથે ખાઈ શકો છો. અને જો તમે ક્યાંય બહાર ફરવા જાઓ તો ત્યાં પણ તમે તેને થેપલાની સાથે પેક કરીને લઈ જઈ શકો છો. આ અથાણું ફ્રીજ વિના પણ 1 અઠવાડિયા સુધી બગડતું નથી. તો હવે આ અથાણું બનીને બિલકુલ તૈયાર છે. તે ખાવા માટે એકદમ રેડી છે. હવે આ અથાણાને એક કાચની બોટલમાં ભરીને ફ્રીજમાં રાખી દેશું અને પછી જ્યારે પણ તમારે ડિનર કે લંચ હોય ત્યારે તેને કાઢીને ખાઈ શકાય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરી ન હોય તો પ્લીઝ તેને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.